હેલો ફ્રેન્ડ, મારું કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવશું રવા સેન્ડવિચ। તમે નાસ્તામાં બનાવી શકો, નાના મોટા સૌને ભાવશે। બ્રેડ અને ઓઇલ વગર હેલ્ધી અને ટેસ્ટી। તો ચાલો આજે આપણે બનાવીએ રવા સેન્ડવિચ। જરૂરી સામગ્રી: રવો, કોબીજ, ટામેટા, મકાઈ, કોથમરી, આદુ, મરચાં, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, દહીં, મીઠું। સૌ પ્રથમ આપણે એક બાઉલમાં 2 કપ જેટલો રવો લેશું। પછી તેમાં કોબીજને સાવ ઝીણી સમારીને નાખશું। 2 ટમેટાં સમારીને નાખશું। 1 કપ બાફેલી મકાઈ, મરચાં, આદુ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, કોથમરી અને સ્વાદ અનુસાર મીઠું નાખી બધું મિક્સ કરી લેશું। આની અંદર તમે ડુંગળી પણ નાખી શકો અને 1 કપ દહીં નાખી ફરીવાર બધું સરખી રીતે મિક્સ કરી લેશું। હવે 15 મિનિટ રેસ્ટ માટે મૂકી દેશું, જેથી રવો સરખી રીતે પલળી જાય। 15 મિનિટ બાદ જરૂર મુજબ પાણી નાખી મિક્સરને તૈયાર કરશું। ત્યારબાદ સેન્ડવિચ ટોસ્ટર લેશું। તેમાં બટર લગાવીને આ રીતે મિક્સરને પાથરી દેશું અને 5 મિનિટ માટે શેકાવા દેશું। પાંચ મિનિટ બાદ ટોસ્ટરમાંથી કાઢી લેશું। જુઓ, તૈયાર થઈ ગઈ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આ રવા સેન્ડવિચ તૈયાર। હવે આપણે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી દઈશું। અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને ક્લિક કરો, જેથી મારી નવી રેસીપી આપને મળતી રહે। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં।